તો હેલો ગુડ મોર્નિંગ, કેમ છો બધા મિત્રો? મજામાં જશો એવી આશા રાખું છું ને મારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને માસી કોદર મારી યુટ્યુબ ફેમિલીને હંમેશા ખુશ રાખે એવી માતાજીની પ્રાર્થના કરું છું. મારા દ્વારકાધીશને પણ પ્રાર્થના કરું છું કે મારી યુટ્યુબ ફેમિલી હંમેશા ખુશ રાખે. તો મિત્રો ફાઇનલી દાડો ઉગી ગયો છે ને કામ બીજું અત્યારે તો વધારે હતું આજ તો કીધું લાવો કીધું બ્લોગ બનાવી દઈએ. જે ઘરનો બ્લોગ છે, કોઈ આગળ બહાર જવાનું નથી. એટલે સાની બેન તો શ્રેયા બેન રમે રહેશે, બહારલું સોણ બીજું ભરી નાખ્યું છે, તગારા ભરીને પડ્યા છે. એમ ચંદ્રિકા છોકરાને સોણ રાખે છે, પછી આપણે તગારા બીજું પડે કોણ બીજું પલાળી ને આજ તો ઘરે કોઈ નહોતું પટેલની, એટલે બધું ચંદ્રાને વાળવાનું પણ બધું આવ્યું છે. એટલે પોતે કે હું થાકી ગઈ શું કરી બેહું કરી પોતે બેઠા એટલે કડે આપણો એક ભાગનો તબેલો ધોઈ નાખ્યો, એક ભાગનો તબેલો ધોઈ નાખ્યો, એક ભાગનો બાકી છે. અને આ છે આપણું સાગરધોન. એટલે દિવસ બીજું લાવતા હતા પણ હવે સાગરધોન બીજું લાવ્યું છે. તો આ ભાગનો તબેલો બાકી છે ને આ ભાગનો ધોઈ નાખ્યો છે. કેવું આપણે તબેલો ધોયો છે ને એ ખાલી જોઈ લો. આ રહી આપણે જે તબેલામાં રેલા છે ગાયો છે. આજ તો થોડીક ગાયોમાં આપે ને નવરાઈ હતી. આ ગાય કોણ ખાઈ રહ્યા ને આનું છે મિત્રો. પણ કોઈને ગાયની કદાચ ખરીદી કરવી હોય ને તો છે ભેંસો ઓછી છે, ગાય વધારે છે. એટલે જો પણ ગાય કોઈ મિત્રોને લેવી હોય તો અંદર કોન્ટેક નંબર આપી દઈશું. કદાચ કોઈને જરૂર હોય તો ફોન કરજો. મગફળીની સાર જેટલી બધી હતી આ તો પતી જવાથી. અને આ ભાગનો તબેલો કેટલો ખરાબ છે જોઈ લો. ભેંસ કહે છે કે મારો ફોટો પાડો, લો પાડી લીધો, કે મારો ફોટો પાડો, એટલે તારો ફોટો પણ પાડી લીધો. કેટલી બધી તબેલામાં ભેંસો છે. બધા મિત્રો એવું કહે છે, બધાએ સગાવાલા જે કુટુંબના છે બધા એવું કહે છે કે આટલો મોટો તબેલો ના રખાય. પણ ભાઈ શું કરે, જે જવાબદારી માથે છે એ તો નિભાવવી પડે. કારણ કે નાનો તબેલો રાખો તો પૈસા ઓછા આપે, અમુક મજા આવે નહીં. એટલા માટે મોટો તબેલો રાખેલો છે. અને મોટો તબેલો રાખ્યો છે એટલે વધારે પૈસા આવે, કેમ કે બધું ખર્ચો ને ભરજો બધું પતી જાય. હવે આપણે ખર્ચો બધો ભરી રહ્યા છો પણ તોય ફેર ફોર આવો નવો તબેલો રાખવો છે એટલે ખર્ચો બધો નીકળી જાય ને થોડા ઘણા પૈસા પણ રોકાણ કરી શકે. હજી તો ઘર બનાવવાનું બાકી છે, જમીનનો પ્લોટ લેવાનો છે, બધું જાત મહેનત ઉપર કરવાની છે, આ શરીર ઉપર કરવાનું.